નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવયુગ શૈક્ષણિક સપોર્ટ ટીમાના ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. ચલો મિત્રો, આજે ધોરણ 9 વિષય આપણો મેથ્સ 14મો લેક્ચર ચર્ચા કરીશું. બરાબર મિત્રો, અત્યાર સુધી આપણે 13 લેક્ચર જોયા. આપણું પ્રકરણ નંબર 2 બહુપદીઓ ચાલુ છે. બરાબર મિત્રો, આપણે આની પહેલાના લેક્ચરમાં એટલે કે આગલા 13મા લેક્ચરની અંદર આપણે શું જોયું મિત્રો? આપણે નિત્ય સમૂહ એટલે કે સૂત્રો જોતા હતા. બરાબર, ચાલો હજી એક નવું સૂત્ર છે જે આપણે 4 સૂત્રોની કાલે ચર્ચા કરી. બરાબર, અને એની આધારે આપણે ક્વેશ્ચન આન્સર જોઈએ એટલે કે દાખલાઓ કર્યા. બરાબર, ચાલો તો હજી એક સૂત્ર છે 5મા નંબરનું. ચાલો તો એ સૂત્ર શું છે મિત્રો? હું અહીંયા લખું છું ફોર્મ્યુલા નંબર 5. બરાબર, શું છે? x + y + z નો સ્ક્વેર હોય મિત્રો. શું હોય? x + y + z નો સ્ક્વેર તો શું થાય? x² + y² + z² + 2xy શું થાય? 2xy જો પ્લસ 2yz પ્લસ 2xz એટલે કે zx જો કે xz જો. બરોબર મિત્રો, ચાલો એટલે તમે zx પણ કહી શકો અને xz પણ કહી શકો. ગુણાકારમાં ક્રમનો નિયમ ચાલે. બરોબર ને મિત્રો? ચાલો તો xz છે, zx ક્રમ જળવાય એટલે માટે zx લખું છું. ખાસ અહીંયા ધ્યાન આપજો મિત્રો. ચાલો x + y + z નો સ્ક્વેર આ ત્રણ આપણને આપેલા હોય પદ અને એનો સ્ક્વેર હોય તેની ફોર્મ્યુલા એટલે કે સૂત્ર શું છે? x નો વર્ગ + y નો વર્ગ + z નો વર્ગ. પછી શું થાય? પ્લસ 2xy શું લેવાનું? 2xy 2yz 2zx શું કરવાનું? પેલું બીજું ત્રીજું અને ત્રીજું પેલું. બરોબર, ચાલો ફરી એકવાર રીડ કરીએ. x + y + z નો સ્ક્વેર શું થાય? x² + y² + z² + 2xy + 2yz + 2zx. ચાલો અહીં સુધી ક્લિયર મિત્રો? હવે આપણે ઉદાહરણ નંબર 19 જોઈએ. જો મિત્રો, તમારી ટેક્સ્ટ બુક ની અંદર પેજ નંબર છે 41. ચાલો ઉદાહરણ નંબર 19. ઉદાહરણ 19 ની ચર્ચા કરીએ. શું છે ઉદાહરણ 19? 3a + 4b + 5c નું વિસ્તરણ કરો. આપણે શું કીધું? 3a + 4b + 5c નો સ્ક્વેર નું વિસ્તરણ કરો. નું વિસ્તરણ કરો એટલે કે સાદુરૂપ આપો. શું કીધું? વિસ્તરણ કરો એટલે કે સાદુરૂપ આપો. ચાલો હવે જો મિત્રો, સેમ 3a + 4b + 5c ત્રણ પદ છે. ત્રણ પદનો સ્ક્વેર હોય તો કઈ સૂત્ર? આ સૂત્રનો ઉપયોગ કરવાનો. ચાલો આન્સર લખીએ. અહીં મિત્રો આને કમ્પેર કરો. જો અહીં x + y + z નો સ્ક્વેર સૂત્રનો ઉપયોગ કરતા અને મિત્રો ત્રણ પદ હોય એનો સરવાળો હોય અને એનો સ્ક્વેર કીધું હોય તો કયું સૂત્ર વાપરવાનું? આ. બરોબર ને? ચાલો આને હવે કમ્પેર કરો એટલે કે સરખાવો. તો x બરાબર શું થશે? 3a. x બરાબર 3a. y બરાબર શું થશે મિત્રો? 4b. અને z બરાબર શું થશે વિદ્યાર્થી મિત્રો? 5c. શું થશે? 5c થશે. બરોબર, ચાલો અહીં સુધી ક્લિયર? શું કીધું? x + y + z નો સ્ક્વેર સૂત્રનો ઉપયોગ કરવાનો છે. x બરાબર સરખામણી કરી. x બરાબર 3a, y બરાબર 4b અને z બરાબર 5c થશે. બરોબર, ચાલો આ બધી કિંમતો આપણે આ સૂત્રમાં મૂકીએ તો આન્સર શું આવે જોઈએ? ચાલો કોનો સ્ક્વેર કરવાનો છે? 3a + 4b + 5c નો સ્ક્વેર કીધો. ચાલો આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. જ્યાં x છે ત્યાં 3a મૂકો. x નો સ્ક્વેર તો કોનો સ્ક્વેર કરવાનો? 3a નો સ્ક્વેર. ચાલો ક્લિયર? y નો સ્ક્વેર તો y એટલે શું છે? 4b. ચાલો તો 4b નો સ્ક્વેર કરશું વિદ્યાર્થી મિત્રો. 4b નો સ્ક્વેર પ્લસ z² તો z એટલે 5c. ચાલો 5c નો સ્ક્વેર કરીએ પ્લસ શું છે? 2xy. 2 આમ નામ x એટલે શું મિત્રો? x એટલે 3a અને y એટલે 4b. 3a 4b. ચાલો આ બધા મલ્ટીમાં હવે જો મિત્રો શું છે? પ્લસ 2yz પ્લસ 2yz. y શું છે? 4b અને z શું છે મિત્રો? 5c. ચાલો તો 5c પ્લસ 2zx. 2 આમ નામ z એટલે 5c અને x એટલે શું છે? 3a. ચાલો તો 3a. લાંબુ સાદુરૂપ જોઈને મિત્રો મૂંઝાઈ જ જવાનું. બરોબર, બહુ સિમ્પલ છે. ખાલી આનું સાદુરૂપ આપવાનું છે. ચાલો અહીંયા આપું છું. શું પદ શું છે? 3a
પ્લસ 5b 3a પ્લસ 4b પ્લસ 5c નો સ્ક્વેર છે ને, ચાલો શું છે બરાબર 3a નો સ્ક્વેર 3 નો સ્ક્વેર શું થાય મિત્રો 9 અને a નો સ્ક્વેર a સ્ક્વેર, ચાલો આ થશે 3 નો સ્ક્વેર 9 a નો સ્ક્વેર a સ્ક્વેર, 4 નો સ્ક્વેર શું થાય 16 b નો સ્ક્વેર b સ્ક્વેર 16b સ્ક્વેર વત્તા 5c નો સ્ક્વેર 5 નો સ્ક્વેર 25 c નો સ્ક્વેર શું થાય c સ્ક્વેર પ્લસ શું થશે 2 તેરી 6 6 ચોક 24 થશે, 4 તેરી 12 12 દુ 24 તો 24ab પ્લસ 24ab પ્લસ શું થશે 2 ચોકા 8 8 પંચું 40 40bc શું થશે 40bc પ્લસ 2 પંચા 10 10 તેરી 30 30 ca લખો કે ac લખો, ચાલો બરોબર, તો ચાલો ac લઈ લો, તો આ શું આવી ગયો આપણો આન્સર મિત્રો, બસ હવે કઈ સાદું રૂપ નહીં થાય, તો અહીંયા ક્વેશ્ચન પૂરો થયો છે ને, બહુ સિમ્પલ, ખાલી કિંમત મૂકી દો એટલે આન્સર આવી જાય, બરોબર ને મિત્રો. ચલો તો અહીં સુધી ક્લિયર, આ સેપર જોઈ લે, આ સ્ક્રીનશોટ લઈ લેજો, બરોબર. ચાલો આ દાખલામાં મેં શું કર્યું, આ ત્રણ પદ આપ્યા છે મિત્રો, ત્રણ પદ, ચાલો પહેલા આની સાથે સરખામણી કરી, x 3a y 4b z 5c. આ સૂત્રની અંદર x ની જગ્યાએ 3a મૂક્યું, y ની જગ્યાએ 4b મૂક્યું, z ની જગ્યાએ 5c મૂક્યું, એટલે સાદું રૂપ આપો એટલે આન્સર આવી જાય, બરોબર. ચાલો અહીં સુધી ક્લિયર. ચાલો આગળ દાખલો કરીએ, ઉદાહરણ નંબર 20. ચાલો ઉદાહરણ 20 બહુ ઇમ્પોર્ટન્ટ છે. ખાસ મિત્રો પોતાના ટેક્સ્ટ બુકમાં ધ્યાન આપજો, ઉદાહરણ નંબર 20 કરીએ, બરોબર. ચાલો આપણે આ રીતના થોડા વધુ દાખલા કરશું એટલે તમને આ સૂત્ર મોઢે થઈ જશે, બરોબર મિત્રો. ચાલો પેલા બુકમાં છે એ ભણીએ પછી આપણે થોડા આપણી રીતે કરશું. ચાલો ઉદાહરણ નંબર 20 શું છે, ઉદાહરણ નંબર 20 શું છે 4a 2b 3c 4a 2b 3c નો સ્ક્વેર. આ છે ને મિત્રો 4a 2b 3c નો સ્ક્વેર નું વિસ્તરણ કરો, નું વિસ્તરણ, શું કીધું વિસ્તરણ કરો. ચાલો બહુ સિમ્પલ છે મિત્રો, જેમ આ રીતે કર્યું તેમ જ આપણે ઉદાહરણ 19 કિલોની રીતે જ કરવાનું, આમાં પ્લસ હતો આમાં માઈનસ છે, ગુંજાવવાનું નથી. ચાલો અહીં કયા સૂત્રનો ઉપયોગ કરશું, અહીં x y z સ્ક્વેર ના સૂત્રનો ઉપયોગ કરતા, ના સૂત્રનો ઉપયોગ કરતા. ચાલો ખાસ બોર્ડ પર ધ્યાન આપજો, આપણે એનો ઉપયોગ કરીશું, બરોબર. ચાલો તો પહેલા સરખામણી કરીએ, x બરાબર શું છે મિત્રો, અહીં x બરાબર 4a, ચાલો y બરાબર શું છે વિદ્યાર્થી મિત્રો -2b, ચાલો y બરાબર -2b, z બરાબર શું છે -3c, ચાલો તમે લખી નાખ્યું. y બરાબર x બરાબર શું છે 4a, y બરાબર -2b, z બરાબર -3c. ચાલો આ કિંમતો આ સૂત્રની અંદર મૂકું, જે આવે તે આન્સર. ચાલો હું કિંમત મૂકું છું. કોણ સ્ક્વેર કરવાનો છે મિત્રો, આપણે સૂત્ર નથી લખતો ફરી વાર, કારણ કે સૂત્ર અહીંયા લખેલું છે, બરોબર. ચાલો આપણે સ્ક્વેર કોનો કરવાનો છે 4a 2b 3c નો સ્ક્વેર છે ને કરવાનો. ચાલો x નો સ્ક્વેર, x ની જગ્યાએ શું છે 4a સ્ક્વેર પ્લસ y સ્ક્વેર, y ની જગ્યાએ શું છે -2b સ્ક્વેર પ્લસ z સ્ક્વેર, z ની જગ્યાએ શું છે વિદ્યાર્થી મિત્રો -3c નો સ્ક્વેર પ્લસ 2xy, 2 આમના x ની જગ્યાએ શું છે 4a અને y ની જગ્યાએ શું છે -2b. ચાલો 2xy પ્લસ 2yz, 2yz, y શું છે મિત્રો y -2b yz, z શું છે -3c. ચાલો પછી શું છે 2zx, 2 આમાં z શું છે -3c અને x શું છે x બરાબર 4a. ચાલો x બરાબર 4a લખ્યા, બહુ સિમ્પલ છે. 4 નો સ્ક્વેર શું થાય મિત્રો 16, a નો સ્ક્વેર a સ્ક્વેર. ચલો અહીં સુધી ક્લિયર છે, ખાસ વિડિયો અહીં સુધી નો સમજો રિપીટ કરજો, બરોબર. ચાલો 4 નો સ્ક્વેર 16, a નો સ્ક્વેર a સ્ક્વેર પ્લસ આમના -2 નો સ્ક્વેર શું થાય +4, b નો સ્ક્વેર b સ્ક્વેર પ્લસ
-3 નો સ્ક્વેર 9, c નો સ્ક્વેર શું થાય 9c સ્ક્વેર, બરોબર. ચાલો હવે શું થશે મિત્રો, પ્લસ માઈનસ માઈનસ 2 ચોકા 8, 8 દુ 16, 16 આવી. ચાલો અહીં સુધી ક્લિયર. હવે જો મિત્રો માઈનસ માઈનસ શું થઈ જાય, માઈનસ માઈનસ પ્લસ થઈ જશે. 2 દુ 4, 4 તેરી 12, 12 bc, કેટલા 12 bc. ચલો 2 દુ 4, 4 તેરી 12, 12 bc પ્લસ પ્લસ માઈનસ શું થાય, પ્લસ માઈનસ માઈનસ 2 તેરી 6, 6 ચોક કેટલા થાય મિત્રો 24, 24 કારણ કે 2 તેરી 6, 6 ચોકા 24 અને 80 છે. ચલો 80 આ શું આવી ગયો આન્સર, કારણ કે હવે આમાં કઈ સાદું રૂપ ન અપાય તો આપણો આન્સર છે. ચાલો ક્લિયર આ સુધી મિત્રો, ખાસ આનો સ્ક્રીનશોટ લેજો અને રિવિઝન કરો, બરોબર બે વાર. ચાલો હવે મિત્રો આપણે થોડા ક્વેશ્ચન કરીએ. કાલે આપણે જે પદ્ધતિ ભણી હતી એ આધારે અને આ રીતના, બરોબર, આ સૂત્ર આધારે. ચાલો ચાલો મને કોઈ ક્વેશ્ચન આપી દીધો છે આવી રીતે ક્વેશ્ચન કર્યું. હવે તમારી બુકના ક્વેશ્ચન નથી, બરોબર, હું મારી રીતે સોલ્વ કરાવું છું જેથી કરીને બધા આપણે સૂત્રો યાદ રહી જાય. ચાલો અહીંયા મને આપ્યું છે 2m plus 3n plus 4, આપણે mn o લઈ લો. ચાલો 4o 4p લઈ લો જેથી કરીને અલગ લાગે છે. 2m plus 3n plus 4p નો સ્ક્વેર મને આપ્યું છે અને કીધું છે નું વિસ્તરણ કરો, નું વિસ્તરણ કરો. ચાલો વિસ્તરણ કરો મને આવી રીતે કીધું છે મિત્રો. આ તમારી બુકમાં નથી, બરોબર, મેં મારી રીતે એક ક્વેશ્ચન આપ્યો છે, ખાસ આપણે સોલ્વ કરીએ. ચાલો 2m plus 3n plus 4p નો સ્ક્વેર નું વિસ્તરણ કરો. ચાલો આન્સર લખશું. શું થાય અહીં આપણે કયા સૂત્રનો ઉપયોગ કરશું, આ સૂત્રનો x plus y plus z નો સ્ક્વેર. તો મિત્રો હવે જો ડાયરેક્ટ લખાવું છું, અહીં x બરાબર શું થશે, આ પેલું 2m, y બરાબર શું થશે 3n અને z બરાબર શું થશે વિદ્યાર્થી મિત્રો 4p થશે. શું થશે 4p, બરાબર ને. ચાલો તો ફોર્મ્યુલાની અંદર કિંમત મૂકીએ. ફોર્મ્યુલા શું છે 2m plus 3n plus 4p નો સ્ક્વેર, બરાબર. ફોર્મ્યુલા શું થશે x square plus y square plus z square આ વાળી. ચાલો x ની જગ્યાએ શું મૂકવાનું 2m, તો 2m નો સ્ક્વેર પ્લસ y square, y એટલે 3n નો સ્ક્વેર. ચાલો z એટલે શું, z નો સ્ક્વેર એટલે 4p નો સ્ક્વેર, 4p નો સ્ક્વેર પ્લસ પ્લસ શું છે 2xy, 2x એટલે 2m અને y એટલે 3n. ચાલો પ્લસ 2yz, y એટલે 3n અને z એટલે શું થશે 4p. ચાલો પ્લસ 2zx, z એટલે 4p અને x એટલે શું થશે 2m. ચાલો અહીં સુધી ક્લિયર. હવે આપણે સાદું રૂપ આપશું, સિમ્પલ. ચાલો ખાસ અહીંયા ધ્યાન આપજો મિત્રો, કેવી રીતે સાદું રૂપ આપશું, બરોબર. ચાલો 2m નો સ્ક્વેર, 2 નો સ્ક્વેર 4, m નો સ્ક્વેર 4m સ્ક્વેર પ્લસ 3 નો સ્ક્વેર 9, n નો સ્ક્વેર n સ્ક્વેર પ્લસ 4 નો સ્ક્વેર 16, p નો સ્ક્વેર p સ્ક્વેર, બરોબર ને. ચાલો સમજાય છે મિત્રો, ખાસ જુઓ ધ્યાનથી. હવે અહીંયા શું થશે, ચાલો ગુણાકાર કરો. 2 દુ 4, 4 તેરી 12, શું થાય 2 દુ 4, 4 તેરી 12 mn, તો ચાલો 12 mn પ્લસ 2 તેરી 6, 6 ચોકા 24 np પ્લસ 2 ચોકો 8, 8 દુ 16, 16 pn છે તો np લખો. ચાલો બરાબર, શું છે અહીંયા np અને અહીંયા pm છે તો શું થશે pm, બરાબર, mp લખો. ચાલો ચાલો અહીં સુધી ક્લિયર. જો મિત્રો આન્સર આવ્યો તો હવે આમાં આગળ કઈ પ્રોસેસ થાય નહીં એટલે અહીંયા આપણે અટકી જવાનું, બરાબર ને. ચાલો તો આ સૂત્ર આધારે કોઈ પણ સમ હવે તમને આપે મિત્રો તો તમે કરી શકો મિત્રો. આ તો બહુ સિમ્પલ છે, બરાબર ને. ચાલો તો અહીંયા આપણે આ સૂત્રની ચર્ચા પૂરી કરીએ. આ રીતનું હવે ઉલટું આપેલું છે. ચાલો એક ઉદાહરણ આપણી ટેક્સ્ટ બુકમાં આપેલું છે, તે ઉદાહરણ વિશે આપણે ચર્ચા કરી લઈએ, બરાબર. ચાલો
અમુક દાખલાઓ મિત્રો ધારો કે મેં ન કરાવ્યો બરોબર એવું બને મોસ્ટ ઓફ બધા જ દાખલાઓ કરાવીશ બરોબર પણ કોઈક દાખલા ધારો કે છોડી દો તેનો અર્થ એમ નથી મૂકી દેવાના બરોબર તમારે જાતે ટ્રાય કરવાનો બહુ ઈઝી હશે એટલે મેં શું કર્યું છે તમારી માટે પ્રેક્ટિસ માટે મેં છોડી દીધા હશે બરોબર તો ખાસ તમારે એકવાર જોઈ લેવાનું કરાવવું શું તે તો તમારે કરવાના જ છે પણ કદાચ શીખાતો રહી જાય તો તમારે તમારી રીતે ટ્રાય કરી લેવાનું બરોબર મિત્રો કારણ કે બહુ ઈઝી હશે તો સોલ્વ છે ચાલો ચાલો હવે આપણે આગળ નિત્ય સમજો આ નિત્ય સમના આધારે જે કોઈ પણ દાખલા થાય તમને આવડી ગયા ને મિત્રો ચાલો હું શું કરું છું એકવાર તમામ જે સૂત્રો આપણે જેનો મોસ્ટ ઓફ ઉપયોગ કરવાના છીએ તે નિત્ય સમ ફરી એકવાર અહીંયા લખી દઉં છું તો ખાસ એકવાર તમારી નોટબુકમાં નોંધ કરી લેજો બરોબર મિત્રો બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ પહેલું સૂત્ર આપણે બીજું ક્યુ ગણ્યા હતા x y નો સ્ક્વેર આ ગણ્યા હતા ને ચાલો x y નો સ્ક્વેર એનું સૂત્ર શું થાય x સ્ક્વેર plus 2xy plus y square चलो આ એક આ સૂત્ર બીજું ક્યુ ગણ્યા x minus y નો સ્ક્વેર ચલો શું થાય x square minus 2xy plus y square આ સૂત્ર થાય ચાલો ત્રણ સૂત્ર આપણે શું ગણ્યા હતા x square minus y square is equal to x plus y x minus y ચાલો આ ત્રણ અને ચોથું સૂત્ર આપણે શું ગણ્યા હતા x plus a x plus b વાળું બરોબર મિત્રો ચાલો આ સૂત્ર શું હતું x square plus a plus b x plus ab ચાલો આ સુધી બધા ક્લિયર કેટલા સૂત્રો આપણે કાલે ચર્ચા કરી બરોબર અત્યાર સુધી આપણે આ પાંચ સૂત્રોની ચર્ચા કરી બરોબર મિત્રો 5 સૂત્રો 5 ફોર્મ્યુલા આપણે ભણ્યા આ પાંચે પાંચ આધારિત આપણે દાખલાઓ કર્યા છે એટલે આ પાંચે પાંચ સૂત્રો મિત્રો નો આવડે પાંચ વાર લખો બરોબર અને આવડવા જ જોઈએ આના આધારે જ આગળ યુનિટ આવડશે અને આગળ 10માં પણ આનો યુઝ થાય છે બરોબર ચાલો આખા બેઝિક સૂત્રો જ આવડવા જોઈએ ચાલો હવે આગળનો એક નિત્ય સમ એટલે આગળનું સૂત્ર જોઈએ એ મિત્રો 3 ઘાત વાળું છે અત્યારમાં જો આપણા બધા સૂત્રો જોઈએ શું છે 2 ઘાત વાળા છે ચાલો એક 3 ઘાત વાળું સૂત્ર જોઈએ શું છે આની પછીનું સૂત્ર ચાલો અહીંયા ઉપર અહીંયા લખી નાખું છું x plus q સૂત્ર છે x plus y નો ક્યુબ ચાલો x plus y નો ક્યુબ નું સૂત્ર શું છે મિત્રો x cube plus y cube plus 3xy બ્રેકેટમાં x plus y ચાલો આ નિત્ય સમ છે બરોબર હવે મિત્રો નિત્ય સમ એટલે શું જો x plus y નો ક્યુબ એટલે સૂત્ર શું છે x cube plus y cube plus 3xy કૌંસમાં x plus y નિત્ય સમ એટલે સૂત્ર બરોબર એક આ સૂત્ર છે ચલો સાથે સાથે આપણે માઈનસ વાળું પણ લગાવી દઉં છું x minus y વાળું સૂત્ર x minus y ની ત્રણ ઘાત હોય તો શું થાય આમાં જ્યાં પ્લસ છે ત્યાં શું થઈ જશે માઈનસ ચાલો minus 3xy અને અહીંયા શું થશે x minus y ચાલો અહીં સુધી ક્લિયર વિદ્યાર્થી મિત્રો આવી રીતે થશે બરોબર આ બંને સૂત્રો x plus y ની ત્રણ ઘાત એટલે કે ક્યુબ હોય અને શું કહેવાય ક્યુબ x plus y નો ક્યુબ તો શું સૂત્ર થાય x cube plus y cube plus 3xy બ્રેકેટ એટલે કૌંસમાં x plus y સેમ એવી રીતે x minus y નો ક્યુબ સેમ સૂત્ર ખાલી પ્લસ છે અહીંયા શું કરવાનું માઈનસ ચાલો આ આધારે આપણે દાખલો કરીએ વધારે ખ્યાલ આવશે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સૂત્રો છે 1 2 3 4 5 6 7 બરોબર અને જે બાકી એટલે કે 8 સૂત્રો મિત્રો તમને આવડતા હશે તો આ યુનિટ આવડશે બરોબર પૂરેપૂરા માર્ક આવશે ચાલો આપણે સમ કરીએ બધું ખ્યાલ આવે ઉદાહરણ નંબર 22 ચાલો ઉદાહરણ 22 કરીએ શું છે ઉદાહરણ 22 નીચે આપેલા ગણને વિસ્તૃત સ્વરૂપમાં લખો ઉદાહરણ 22 ની અંદર બે સમ છે ચાલો પહેલો સમ શું છે 3a 4b નો ક્યુબ 3a 4b નો ક્યુબ ચાલો તો આપણે કરીએ જો આન્સર સાવ સિમ્પલ ક્યુબ વાળું છે એટલે કયું સૂત્ર આવશે x plus y નો ક્યુબ ચલો આપણે કયા સૂત્રનો ઉપયોગ કરશું અહીં x plus y નો ક્યુબ ચલો x plus y નો ક્યુબ શું થાય x cube plus y cube plus 3xy કૌંસમાં x plus y બરોબર ચલો અહીંયા સરખામણી કરીએ સરખામણી કરીએ તો x બરાબર શું થાય x બરાબર 3a સરખામણી કરીએ x બરાબર 3 અને y બરાબર
4b થાય છે. ચાલો y બરાબર 4b. આ જે q તો મળી એ આપણે સૂત્રની અંદર મૂકીએ મિત્રો અને આપણને શું આન્સર આવે છે આપણે જોઈએ. ચાલો 3a plus 4b નો ક્યુબ. ચાલો સૂત્રની અંદર શું મૂકશું? x ની જગ્યાએ 3a નો ક્યુબ પ્લસ y ની જગ્યાએ 4b નો ક્યુબ પ્લસ 3ab 3xy x ની જગ્યાએ શું છે? 3a y ની જગ્યાએ 4b અને x plus y એટલે શું થશે? 3a plus 4b. ચાલો અહીં સુધી ક્લિયર મિત્રો? હવે જો મિત્રો સાદો કેવી રીતે અમે શું કર્યું? x ની જગ્યાએ 3a મૂક્યું, y ની જગ્યાએ 4b મૂક્યું, બરાબર? ચાલો 3 ની 3 ઘાત એટલે 3 ની 3 ઘાત શું થાય? 3 × 3 શું થાય? 3 તેરી 9 9 તેરી 27 એની ક્યુબ પ્લસ 4 ની કેટલી ઘાત કીધી આપણને? 3 ઘાત. 4 ની 3 ઘાત એટલે 4 × 4 × 4 ચોકે ચોકે 16 16 ચોકા 66 b નો ક્યુબ પ્લસ શું થશે મિત્રો? ખાસ અહીંયા ધ્યાન આપજો. ચાલો આ શું થશે? 3 તેરી 9 9 ચોકું 36 ab શું થશે? 36 ab કૌંસમાં 3a પ્લસ 4b. બરોબર ને? શું કર્યું મિત્રો? આનો ક્યુબ કર્યો એટલે 27 a ક્યુબ 4 નો ક્યુબ એટલે કે 66 b ક્યુબ. તમારો ગુણાકાર કરો 3 તેરી 9 9 ચોકું 36 ab કૌંસમાં 3a પ્લસ 4b. હવે જો મિત્રો શું કરશું? 27 a ક્યુબ આમના પ્લસ 66 b ક્યુબ આમના પ્લસ હવે મિત્રો બંને સાથે મળી જશે 36 × 3 કરો 6 તેરી 18 ને 8. ચાલો વધી આવી 1 3 3 9 9 પ્લસ 1 10 108 ab × a એટલે કે s²b. ચાલો પ્લસ હવે આની સાથે મળી જશે 36 × આપણે 4 કરવાના છે. 36 × 4 કરો તો શું આવે? 144 ab × b એટલે કે ab નો સ્ક્વેર. બરોબર ને? ચાલો તો અહીંયા હવે આપણી પ્રોસેસ પૂર્ણ થઈ. આ દાખલો અહીંયા પૂરો. બરોબર મિત્રો? ચાલો અહીં સુધી ક્લિયર? ચાલો હવે આગલું સૂત્ર એની ચર્ચા આપણે આગલા લેક્ચરમાં કરીશું. ખાસ આનું સ્ક્રીનશોટ લઈ લેજો મિત્રો અને જ્યાં તમને ન સમજાય તે વિડિયો રિપીટ કરો. બરોબર? ચાલો તો મળીએ આવતા લેક્ચરમાં. થેન્ક યુ મિત્રો.